જનરલી શિયાળો આવે એટલે અસ્થમાની જેને તકલીફ છે, જેને એલર્જીક શરદી ખાંસીની તકલીફ છે, નાના બાળકો છે, આવા બધા જ વ્યક્તિઓને કફનો પ્રોબ્લેમ અનેક ગણો વધી જાય છે. જેને માથામાં સાઇનસ રહે છે એને સતત આખા શિયાળા દરમિયાન માથું ભારે ભારે લાગે છે. જે વ્યક્તિઓનો કફનો કોઠો હોય એવા વ્યક્તિઓને ખાસ નમ્ર વિનંતી છે કે શિયાળા દરમિયાન તમારા કાન અને છાતી બંનેને રક્ષાયેલા રાખો.